જય શ્રી કૃષ્ણ। જેનીસ કિચનમાં આપનું સ્વાગત છે। તો અત્યારે ચાલી રહ્યો છે શિયાળો, તો બધી જ રેસીપી હમણાં તો આપણી શિયાળા સ્પેશિયલ જ આવે છે। અને આજે પણ જે રેસીપી છે ને શિયાળાની સ્પેશિયલ રેસીપી જ છે। તો આજે આપણે બનાવવાના છે આમળા કેન્ડી। અત્યારે માર્કેટમાં એટલા સરસ આમળા આવે છે ને, તો આવા સરસ આમળા આવે છે તો આમળા કેન્ડી બનાવવી જ જોઈએ। તો આજે આપણે આમળા કેન્ડી બનાવવાના છીએ અને એ પણ આપણે કંઈક અલગ રીતે બનાવશું। બધાએ બનાવતા જ હોય છે ને બધાને લગભગ આવડતી જ હોય છે, પણ આજે આપણે જે આમળા કેન્ડી બનાવવાના છે ને એ આમળા કેન્ડી આપણે બનાવશું કલરફુલ, જે બાળકોને જોઈને જ ખાવાનું મન થઈ જશે। અને કોઈ પણ નાના મોટા હશે ને તો એને કંઈક આમ નવું જોઈને મજા જ આવે એવી આમળા કેન્ડી આજે આપણે બનાવીએ। તો ચાલો શરૂઆત કરી દઈએ આપણે આમળા કેન્ડી બનાવવાની। તો આ મેં લીધા છે 2 કિલો આમળા અને તમે જોઈ શકો છો કેવા મોટા મોટા છે। એટલે આમળા કેન્ડી જો તમારે બનાવવી ને તો મોટા આમળા જ પસંદ કરવાના, કેમ કે એના પીસ બહુ મોટા મોટા હોય એટલે સરસ આમળા કેન્ડી બને। તો જો બધામાં એકદમ મોટા મોટા પીસ છે। તો આમળાને મેં સારી રીતે ધોઈ અને સરસ કોરા કરી લીધા છે અને હવે આ આમળાને આપણે સૌથી પહેલાં બાફવાના છે સ્ટીમરમાં। તો સ્ટીમર મેં પહેલેથી જ ગરમ મૂકી દીધું છે। તો હવે આપણે આમળાને સ્ટીમરમાં મૂકી દઈએ। સ્ટીમરમાં પાણી ગરમ થઈ જ ગયું છે તો આપણે આમળા મૂકી દઈએ એમાં અને બધા એકસાથે આપણે મૂકી જ દઈશું। અને આમળા બફાતા લગભગ 10 જ મિનિટ થશે, એનાથી વધારે નહીં થાય। 10 મિનિટમાં તો આમળા બફાઈ જ જાય છે ફૂલ તાપે, તો 10 મિનિટમાં તૈયાર થઈ જશે। એક સાથે જ બધા આવી જશે એમાં। અને એક છે રેસીપી મારી પાસે, એમાં તે આમળા બાફિયા વગર જ આમળા કેન્ડી બનાવીએ છીએ, તો એ પણ હું તમારી સાથે ક્યારેક શેર કરીશ। અત્યારે તો આ રેસીપી જોઈને કહેજો કે કેવી લાગી। આ કંઈક બાળકો આમળા ના ખાતા પણ કંઈક નવીન જોવે ને એટલે એને ખાવાનું મન થઈ જાય। એટલે જોજો કલરફુલ હશે ને તો તરત જ ખાવા માંગશે। તો બસ આ બધા આમળા એકમાં જ આવી ગયા છે। હવે આને ઢાંકણું ઢાંકી દઈએ। તો બધાને ઢાંકી દીધું છે અને ફૂલ તાપે 10 જ મિનિટ થવા દઈશું એટલે આ આમળા પાકી જશે અને આમળા બફાઈ જશે ને એટલે જાતે જ એના પીસરિયાની છૂટા થઈ જશે। 10 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે આને ચેક કરી લઈએ। આમળા લગભગ તો 10 મિનિટમાં બફાઈ જ જતા હોય છે, તો બફાઈ જ ગયા હશે। અને નહીં બફાણા હોય તો આપણે થોડી વાર થવા દઈશું। કલર જોઈને તો જો ખબર પડી જ જાય કે બફાઈ જ ગયા છે અને આ પીસ છૂટા પડી જ ગયા છે। બફાઈ તો ગયા જ છે પણ આપણે તેમ છતાં એક વખત છરીથી ચેક કરી લઈએ। જો એકદમ આસાનીથી આ છરી અંદર વહી જાય છે, તો આમળા બફાઈ જ ગયા છે। તો હવે આને આપણે એક બીજા વાસણમાં લઈ લઈએ અને પછી આને રૂમ ટેમ્પરેચર ઉપર જ ઠંડા થવા દઈએ, અને અથવા તો આમાં તમે રાખો અને ઠંડુ થવા દો તો પણ ચાલે। આમળા ઠંડા થઈ જાય પછી આગળની પ્રોસેસ આપણે કરીએ। આમળા હવે ઠંડા થઈ ગયા છે, રૂમ ટેમ્પરેચર ઉપર જ આપણે ઠંડા થવા દીધા છે અને જો એકદમ સરસ બફાઈ ગયા છે। તો હવે આ રીતે આપણે એના પીસ અલગ કરી લેવાના છે। આ રીતે હાથેથી કરશો તો પણ આસાની થઈ જાય, પણ છરીથી કરશો તો ઝડપથી થઈ જાય। આ રીતે આપણે એક એક પીસ બધા આમળાના છૂટા પાડી લઈએ। આ એના પાર્ટ જોઈએ એટલે એ પ્રમાણે અલગ પડી જ જાય। સરસ બફાઈ ગયા છે, જો પાછા વધારે પડતા બાફવાના નહીં, આવા થવા જોઈએ। તો હવે બધા પીસ આપણે છૂટા કરી લઈએ। આ બધા જ આમળાના આપણે પીસ છૂટા પાડી દીધા છે આ રીતે। તો હવે શું કરવાનું છે એ આપણે જાણીએ। આપણે કલરવાળી કેન્ડી કરવાની કીધી છે એટલે આપણે 2 કલરવાળી કરશું અને એક સિમ્પલ કરશું। આમાંથી આપણે 3 જાતની કેન્ડી બનાવીશું। જે કલરવાળી કરીશું ને એ થોડી જ કરીશું અને સિમ્પલ જે છે જે આપણે રેગ્યુલર બનાવતા હોય એ વધારે કરીશું। તો સૌથી પહેલાં તો આપણે કલરવાળી કેન્ડી કરી લઈએ। તો આપણે કેન્ડી છે ને પિંક અને ગ્રીન કલરની 2 કલરની કરશું। તો આ ફૂડ કલર છે મારી પાસે, પિંક અને ગ્રીન એનો યુઝ કરીશું આપણે। અને ખાંડ આપણે જેટલા આમળા લીધા છે ને 2 કિલો આમળા છે આપણી પાસે, તો 2 કિલો કરતાં થોડીક ઓછી 1 કિલો અને 800 ગ્રામ જેટલી આપણે ખાંડ યુઝ કરીશું આમાં।
ખાંડ તો તમને વધુ ઓછી જેટલી ફાવતી એટલી નખાય, પણ હું 1 કિલો અને 800 ગ્રામ ખાંડનો ઉપયોગ કરીશ આમાં. સૌથી પહેલાં આપણે છે ને પિંક કલરના આમળાનું કરશું તૈયારી. તો એ ઓછા કરવા છે એટલે આપણે નાની જાર લીધી છે. તો એમાં આપણે પહેલાં થોડી ખાંડ નાખી દઈશું, 2 ચમચી જેટલી. અને હવે થોડા આમળા નાખીશું. આ રીતે લેયર કરતા જવાનું છે. થોડી ખાંડ અને થોડા આમળા આ રીતે નાખતું જવાનું. પાછી થોડી ખાંડ નાખશું અને હવે થોડા આમળા નાખશું. આમળા અને ખાંડની લેયર થતી જાય એટલે પછી જાતે જાતે જ ખાંડ ઓગળતી જાય, આમળા સાથે મિક્સ થાય ને એટલે. સાથી વધારે આપણે નહીં ભરીએ, ઉપર થોડી ખાંડ પાછી નાખી દઈએ. આ પિંક કલર લીધો છે એના ડ્રોપ્સ આપણે થોડાક નાખી દઈશું. આ ખાંડ જેમ જેમ ઓગળશે ને એમ સાથે મિક્સ થતું જશે. અને પછી જો વધારે જરૂર પડે તો આપણે એડ કરીશું. અત્યારે તો આપણે ખાલી ઉપર જ થોડો નાખીશું. જેમ જેમ ખાંડ ઓગળશે ને પછી આપણે વધારે જેમ જરૂર પડશે તો નાખીશું. અત્યારે અડધી ચમચી જેટલો આપણે નાખીશું. અત્યારે આને આપણે હલાવશું પણ નહીં, એની જાતે જ ખાંડ ઓગળશે ને એટલે સાથે મિક્સ થઈ જશે. બસ આટલો આપણે નાખ્યો છે, અડધી ચમચી જેટલો. આનું ઢાંકણ આપણે ઢાંકી દઈએ. બસ જો આ રીતની લેયર થાય. અને જેમ જેમ હમણાં આ છે ને લગભગ 1-2 કલાકમાં તો ખાંડ ઓગળવા માંડશે બધી, અને પછી મિક્સ થતું જશે બધું, અને પછી આપણે હલાવીને મિક્સ કરી શકીએ. તો હવે આને આપણે એક સાઈડ રાખી દઈએ. હવે એ જ રીતે આપણે ગ્રીન કલરની બનાવવાની છે. તો આ બોટલ થોડીક નાની છે એટલે આમાં થોડુંક ધ્યાન રાખવું પડશે ખાંડ ને બધું મિક્સ કરવામાં. કલરવાળી આપણે ઓછી કરીશું. થોડાક આમળા અને પછી ખાંડ. ખાંડ ઘણાઈને વધારે હોય ને તો ફાવે, અને ઘણાઈને ઓછી હોય તો ફાવતી હોય છે. એટલે ખાંડ તો જેટલી ફાવે એટલી ન થાય. અને આની પહેલાં પણ આપણે આમળા કેન્ડી ઇન્સ્ટન્ટ 1 જ કલાકમાં બની જાય એવી પણ બનાવી છે. અને એકદમ આપણે શિયાળામાં જે કોઈ વસ્તુ શરદી ખાંસે સામે આપણે લડી શકીએ ને એવી બધી વસ્તુ નાખીને બનાવી છે. અને સાવ અલગ જ છે. એનો વિડીયો પણ તમે એમાં જોઈ શકશો. એ પણ બહુ જ સરસ બને, ફ્લેવરવાળી. અને 1 કલાકમાં તમારે તૈયાર. અને આને બનતા તો અઠવાડિયું તો થાય જ. ખાંડ ઓગળે, આમળામાં ચાસણી બધી જાય, એમ કરતાં કરતાં અઠવાડિયું તો તમારે થાય જ. ગ્રીન ફૂડ કલર છે. આ ડ્રાય છે, ઓલો લિક્વિડમાં હતો. આ પણ સાથે મિક્સ થશે ને એટલે મિક્સ થઈ જશે, ઓગળશે એટલે ઢાંકી દઈએ. હવે આ લીધી છે મેં મોટી જાર કાચની. આમાં આપણે વધારે આમળા જે નોર્મલ બનાવે છે ને એવા બનાવવાના છે. બીજી આપણે 2 કલરવાળી પણ આપણે એ જ સેમ પ્રોસેસ કરવાની છે. થોડી ખાંડ નાખવાની, થોડા આમળા નાખવાના, એમ લેયર કરતું જવાનું છે. થોડા થોડા આમળા, થોડી ખાંડ, એટલે સરસ મિક્સ પણ થઈ જાય અને બધું સરખા પ્રમાણમાં રહે. અને મેં જે પહેલાં આમળા કેન્ડી બનાવી છે ને એ સુગર ફ્રી છે, ખાંડ વગર બનાવી છે. ગોળ પણ નહીં અને ખાંડ પણ નહીં. અને બહુ સરસ બની હતી, બધાએ બહુ જ પસંદ કરી છે એને. તો આ રીતે આપણે આ બધા જ આમળા ભરી દઈએ લેયર કરતાં કરતાં. તો આપણે આ આમળા કેન્ડીની બરણી પણ ભરાઈ ગઈ.
એમાં પણ આ રીતે લેયર જ કરેલા છે. એને પણ આપણે ઢાંકણ ઢાંકી દઈશું. તો અત્યારે તો આપણે આને બિલકુલ નહીં હલાવીએ, આ જ રીતે આપણે રહેવા દઈશું. અને 2 કલાક કે 3 કલાક થશે એટલે બધું ચાસણી થઈ જશે, ખાંડ ઓગળી જશે. આમાં તમે જોઈ શકો છો ઓગળવાનું શરૂઆત થઈ ગઈ છે અને કલર મિક્સ થતો જશે. આમાં પણ જોઈ શકો છો, જો ઓગળશે ને, જો એની જાતે જાતે જ ફેલાતો જશે. તો આ 3 બોટલ આપણે રાખી દઈએ. હવે આને આપણે 1 અઠવાડિયા સુધી રાખવાનું છે. ચાસણી એકદમ આમળામાં બેસી જવી જોઈએ, અંદર સોસાઈ જવી જોઈએ. અને પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. ત્યાં સુધી આને રોજે થોડું થોડું ચમચાથી નહીં હલાવીએ, ખાલી બરણી હલાવવાની. આ રીતે ચમચાથી હલાવીએ એટલે ભાંગી જાય આમળા. એટલે બસ આ રીતે મિક્સ કરી લેવાનું. આમ 5 દિવસ થઈ ગયા છે અને હવે આમળા કેન્ડીમાં ખાંડ ઓગળી ગઈ છે સાવે બધાયમાં. અને આ કલરફુલ આમળા કેન્ડી જો થઈ ગઈ છે. તો હવે આગળની જે કાંઈ પ્રોસેસ થતી હોય એની આપણે શરૂઆત કરીએ. અમે એક મોટું વાસણ લીધું છે, ખાલી દાતરી લીધી છે લોટ બાંધીને એની. એમાં આપણે રાખશું ઘઉં ચાળવાનો ચાળણો આવે ને, કોઈ પણ ચાળણો ચાલે, અથવા વેજીટેબલની પ્લાસ્ટિકની જે બાસ્કેટ આવે ને એ ચાલે, પણ ચાળણો હોય ને તો સારું. હવે આમળા કેન્ડી છે ને એ આપણે આમાં ઠલવી લેવાની છે, એટલા માટે કે આમાંથી ચાસણી અલગ થઈ જાય અને આમળા ઉપર રહી જાય. તે પહેલાં આપણે આ આમળા કેન્ડી જે આપણે રેગ્યુલર હોય છે એને કાઢી લઈશું. ચાસણી છે ને નીચે બધી રહી જાય અને આમળા ઉપર રહી જશે, એટલે પછી સૂકવવામાં સરળતા રહી અને ઝડપથી સુકાઈ જાય. બધા જ કાઢી લઈશું. બધી જ આમળા કેન્ડી આપણે ચારણામાં કાઢી લીધી છે. થોડોક ટાઈમ છે ને આપણે આને 15 થી 20 મિનિટ આ રીતે વાસણમાં જ રાખશું, એટલે ચાસણી જેટલી પણ હોય ને એટલી બધી વાસણમાં નીતરી જાય. હવે આને આપણે એક બાજુ લઈ લઈશું અને આપણે કલરફુલ જે આમળા કેન્ડી કરી તે એને પણ કાઢી લઈએ. અમે બીજું વાસણ લીધું છે અને એમાં પણ આપણે બીજો ચારણો રાખી દીધો છે. હવે કલરફુલ આમળા કેન્ડી છે ને આપણે બે થોડી થોડી જ છે, એટલે એક પાર્ટમાં અલગ કલરની ને આ પાર્ટમાં અલગ કલરની બે આપણે કાઢી લઈએ. સૌથી પહેલાં આપણે આ ગ્રીન કલરની કાઢી લઈશું. તો એક સાઈડ નાખશું. જો એકદમ સરસ કલર થયો છે. તો આને આપણે થોડીક છૂટી છૂટી કરી લેવાની છે. જો ચાસણી નીચે બધી નીકળી ગઈ, તો છૂટી છૂટી કરી નાખવી ને એટલે એકબીજી સાથે ચોટી ના જાય અને સુકાવવામાં પણ ઝડપથી સુકાઈ જાય. હવે આ સાઈડ આપણે પિંક કલરની નાખશું. બીજી સાઈડ પિંક કલરની કાઢી લઈએ. જો એ પણ એકદમ સરસ કલરફુલ થઈ. તો આને પણ આપણે છૂટી છૂટી કરી લઈએ. થોડી વાર માટે ચારણામાં જ રહેશે ને એટલે બધી ચાસણી નીતરી જાય, પછી જ આપણે આને તડકામાં રાખશું. આ સુકાતા લગભગ 2 દિવસ થશે. 2 દિવસમાં સરસ એકદમ ડ્રાય થઈ જશે અને જ્યાં સુધી એકદમ ડ્રાય ના થઈ જાય ને ત્યાં સુધી સૂકવવાની આને, એટલે અંદરથી થોડી જ્યુસી રહે અને બહારથી ડ્રાય થઈ જાય. જો કેવી કલરફુલ સરસ થઈ. કલરફુલ અને પ્લેન બંને આમળા કેન્ડીને ચારણામાં કાઢી લીધી છે. હવે આની જે ચાસણી આ નીકળી છે ને એને તમે શરબત તરીકે યુઝ કરી શકો. બોટલમાં ભરીને ફ્રીજમાં રાખી દો, પણ ગમે ત્યારે શરબત કરવો હોય તો તેમાં નાખી શકાય. હવે આને આપણે 15 થી 20 મિનિટ આમ નામ રહેવા દેવાની છે અને પછી આપણે તડકે રાખી દઈએ. જો આ કલરફુલ તો બહુ સરસ બની છે. ત્રણેય કલર જો મિક્સ થાય ને એટલે બહુ સરસ લાગે. અને આમાં પણ જો કલરફુલ ચાસણી છે. આ ચાસણીને તમે કોઈ સ્વીટ રેસીપી બનાવતા હોય કલરફુલ કે કોઈ બીજી રેસીપી બનાવતા હોય ને તો તેમાં યુઝ કરી. બોટલમાં ભરી અને ફ્રીજમાં રાખી દેવાય અને શરબત તરીકે પણ થાય. તો ચાસણી મેં બોટલમાં ભરી લીધી છે અને ફ્રીજમાં રાખી દઈશ. જ્યારે પણ કાંઈ એવી જરૂર પડે તો આમાંથી યુઝ કરી શકાય. તો બંનેમાંથી આપણે નીચેની ચાસણી કાઢી લીધી છે. હવે હું આને તડકે રાખી દઉં. તડકામાં આપણે આને 2 દિવસ રાખવાની છે. 2 દિવસ પછી જ્યારે એકદમ ડ્રાય થઈ જશે પછી આપણે જોઈએ.
2 દિવસ થઈ ગયા છે અને હવે આમળા કેન્ડી સરસ સુકાઈ ગઈ છે, બહારથી ડ્રાય અને અંદરથી જ્યુસી એવી સરસ થઈ છે. આને આપણે પ્લેટમાં લઈ લઈશું, પણ એ પહેલાં હું તમને બતાવું કેવી થઈ છે. જો બહારથી સુકાઈ ગઈ છે અને અંદરથી તોડીને પણ બતાવું. જો એકદમ સરસ પોચી સરસ થઈ છે. તો આ પિંક કલરની હતી અને ગ્રીન કલરની પણ હું તમને બતાવું. જો આ ગ્રીન કલરની છે ને, સરસ એકદમ સરસ થઈ છે. અને આ છે આપણી નોર્મલ આમળા કેન્ડી, એ પણ સુકાઈ ગઈ છે. જો બહારથી ડ્રાય અને અંદરથી જ્યુસી એકદમ સરસ થઈ છે. તો આને આપણે પ્લેટમાં લઈ લઈએ. આપણે આમળા કેન્ડી પ્લેટમાં લઈ લીધી છે. જો 3 કલરની, એક છે ઓરિજિનલ કલર, એક પિંક છે, એક ગ્રીન છે. જો નજીકથી પણ બતાવું કેવી બની છે. બહુ જ સરસ, કે બાળકો જો આમળા ન ખાતા હોય ને તો આવી કલરફુલ હોય તો જોઈને જ ખાવાનું મન થઈ જાય. અને કોઈને પણ જો તમે આ આમળા કેન્ડી આપો ને તો પહેલાં કલરફુલ આમળા કેન્ડી છે ને તો જોઈને ખબર નહીં પડે કે આમળા છે એમ. એટલી સરસ બની છે અને કલરફુલ હોય એટલે જોવાની મજા આવે ને ખાવાની પણ મજા આવે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. અને જો મારી આ રેસીપી પસંદ આવી હોય ને તો મારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ફરી મળીશું નવી રેસીપી સાથે. બાય.